નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સવરી આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન પાઠ નંબર 9 પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન ચાલી રહ્યું છે, ત્યારે લેક્ચર નંબર 7 અને આ લેક્ચર બાદ આપણો આ ચેપ્ટર પૂરું થઈ જશે. તો તમે તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો, તમે પણ વિડીયોને લાઈક શેર કરો અને ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો આવો લેક્ચર નંબર 7 તરફ આગળ વધીએ. શું આપ્યો છે? 7માં પહેલો પ્રશ્ન, મતલબ 61 નંબરનો પ્રશ્ન નવનીતમાંથી. લેન્સનું સૂત્ર એટલે શું? બધામાં આવડે. લેન્સ શું કીધું એ કરી સાનું વ્યાખ્યા જ આવે. વસ્તુ અંતર u, પ્રતિબિંબ અંતર v અને કેન્દ્ર લંબાઈ f વચ્ચેનો સંબંધ દર્શાવતા સમીકરણને લેન્સનું સૂત્ર અથવા લેન્સ સૂત્રો કહે છે. એનું સૂત્ર 1/v - 1/u બરાબર 1/f. આના દાખલા પૂછે, આપણે દાખલાનો સેક્શન અલગ લેવાના છીએ. ચાલો, એનસીઆરટી આધારિત ઘટાડેલા વિદ્યાર્થી મિત્રો તમારી નજર સમક્ષ એનસીઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10 વિજ્ઞાનના ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીને આવરી લેતી રંગીન બુક, હાથેથી લખેલી બુક, ધોરણ 10 માટે અતિ ઉપયોગી એવું પંચામૃત કહી શકાય. દરેક પ્રશ્નના મુદ્દાસર જવાબ સાથે સાથે વિશિષ્ટ લખાણ શૈલી સાથે એવું કહી શકાય આઈએમપી પ્રશ્નોનો ખજાનો અને એક સરસ મજાની શોર્ટકટ ચાવી. તો તમારે આ બુકને કવર કરવી છે તો આપણી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એપ્લિકેશનની લિંક આપેલી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાંથી સરસ મજાની તમે આ બુકને રીડ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, લેન્સ દ્વારા મળતી મોટવણીની વ્યાખ્યા આપો અને તેને ટૂંકમાં સમજાવો. તો મોટવણીની વ્યાખ્યા બધાને આવડે જ છે. પ્રતિબિંબની ઊંચાઈ, કઈ ઊંચાઈ? પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહે છે. તેની સંજ્ઞા સ્મોલ m છે. માટે સૂત્ર ઓળખી શકાય. m બરાબર પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ. પ્રતિબિંબની ઊંચાઈને કેના વડે દર્શાવાય? h ડેશ. વસ્તુની ઊંચાઈને h. ચાલો, બીજું આનો સંબંધ બીજી કઈ રીતે મેળવીશું? આપણે m બરાબર v/u મુજબ પણ મેળવી શકાય. જે રીતે આપણે અરીસાના સૂત્રની સાબિત મેળવેલી એ રીતે લેન્સની આપણે સાબિતી મેળવીશું. તમે જોઈ શકો છો. જો અરીસો ન પૂછાય તો લેન્સ પૂછાય કરી નાખવાની. આ સાબિતી ખાસ આવડવી જરૂરી છે. આકૃતિ બેઠી જ દોરવાની. ચાલો, અરીસાની મોટવણીનું સૂત્ર શું હતું? m બરાબર -v/u. અહીંયા શું છે મિત્રો? m બરાબર +v/u. તો આકૃતિમાં જુઓ, સૌથી પહેલા વ્યાખ્યા આપવાની. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહેવાય? મોટવણી. મોટવણીનું સૂત્ર m બરાબર h ડેશ ના છેદમાં શું થાય? h. m બરાબર શું થાય? h ડેશ ના છેદમાં h. ચાલો, બે કાટકોણ ત્રિકોણ abp અને a', b' હતા. અહીંયા શું છે મિત્રો? abo અને a', b' છે. તો abo અને a', b' ઉપરથી ab ના છેદમાં a', b' બરાબર ob ના છેદમાં ob'. ab બરાબર +h, a', b' બરાબર નીચે એટલે -h', ob બરાબર -u, ob +v. આ +v -u બધું કેમ લખો છો તમને યાદ જ છે. આને આધારે તમે સમીકરણની અંદર કિંમત મૂકો. h સાથે h બરાબર v/u. આની જગ્યાએ m લખાય તો m બરાબર તમે કહી શકો મોટવણીનું સૂત્ર. અને કોની મોટવણી? લેન્સની મોટવણીનું આ શું છે મિત્રો? સૂત્ર છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન એ મુકાઈ ગઈ છે, આવી ગઈ છે. તમારે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની છે. એમાં તમને ધોરણ 3 થી 12 ના તમામ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, કાલ સ્વાધ્યાય પોથી, સાથે સાથે પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર ને બીજું ઘણું બધું મળશે. સાથે લાઈવ લેક્ચરના આઈએમપી પ્રશ્નોની પીડીએફ પણ તમને મળી રહેશે. તો તમારે સરસ મજાના આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને તમારા મિત્ર સર્કલને જાણ પણ કરવાની છે. છેલ્લો પ્રશ્ન લેન્સનો પાવર, અને આ પરીક્ષામાં પૂછાય તો તમને 4 માર્ક્સમાં પૂછાય. લેન્સનો પાવર એટલે શું? તો યાદ રાખજો, લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને મિત્રો લેન્સનો પાવર કહેવાય છે. રાઈટ? અથવા બીજી વ્યાખ્યા આપી, બહિગોળ લેન્સના મુખ્ય અક્ષ સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો લેન્સ વડે વક્રીભવન પામવી f2 આગળ કેન્દ્રિત થાય છે અને અંતર્ગોળ લેન્સ માટે f1 માંથી વિકેન્દ્રિત થતા હોય એવો ભાસ થાય છે. આમ લેન્સની પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતાને મિત્રો શું કહેવાય? મિત્રો કેન્દ્ર લંબાઈ કહે છે. શું કહે છે મિત્રો? કેન્દ્ર લંબાઈ કહે છે. લેન્સની કેન્દ્ર લંબાઈ જેમ ઓછી તેમ પ્રકાશના કિરણોને
કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા કેવી હોય છે? વધારે હોય છે. આમ લેન્સની પ્રકાશના સમાંતર કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા લેન્સના પાવર સ્વરૂપે રજૂ કરી શકાય છે. આથી આનું સૂત્ર મળે P બરાબર 1/f. આમ કહી શકાય એનો એકમ ડાયોપ્ટર છે, સંજ્ઞા કેપિટલ D છે. એક ડાયોપ્ટર બરાબર 1 મીટર ઇન્વર્સ, અને એક ડાયોપ્ટર એટલે 1 મીટર કેન્દ્ર લંબાઈમાં વાળા લેન્સનો પાવર કહી શકાય. અને આમ પરીક્ષામાં આમાંથી એક પ્રશ્ન બોર્ડમાં પૂછાય આ લાઈનમાંથી, અને તમારી પેપર સ્ટાઇલ બદલાઈ ગઈ છે અને એમાં 16 માર્ક્સના જગ્યાએ 24 માર્ક્સના પ્રશ્નો આવી ગયા છે. નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી અનુસાર બહિગોળ લેન્સનો પાવર ધન, અને જ્યારે અંતર્ગોળ લેન્સનો પાવર કેવો હોય છે મિત્રો? ઋણ હોય છે. કેવો હોય છે? ઋણ હોય છે. ત્યારબાદ ઓપ્ટિશિયન અથવા આંખના ડોક્ટર આંખ તપાસી ચશ્માના જે નંબર પ્રિસ્ક્રિપ્શનમાં લખી આપે છે તે હકીકતમાં શુદ્ધિકારક લેન્સનો પાવર છે. ચશ્માના લેન્સનો પાવર પ્લસ હોય તો એનો અર્થ થાય કેન્દ્ર લંબાઈ 0.5 પણ કેવું હોય છે? પ્લસ. યાદ રાખજો, બહિગોળ લેન્સનો પાવર ધન હોય, અંતર્ગોળ લેન્સનો પાવર કેવો હોય છે? ઋણ હોય છે. અને લેન્સનો પાવર માપવાના સાધનને ડાયોપ્ટર મીટર કહેવામાં આવે છે મિત્રો. શું કહેવામાં આવે છે? ડાયોપ્ટર મીટર કહેવામાં આવે. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. ચેપ્ટર કેવું કરીએ છીએ? પૂરું. નવા લેક્ચરમાં નવા પ્રશ્નો સાથે મળીશું. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.